કેમ છો મિત્રો? તમારું અમારી એસએમ પટેલ ફેમિલી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું દમ આલુ. તેના માટેની જરૂરી સામગ્રી: બાફેલી બટાકી જે 12 થી 15 નંગ છે, 2 મોટા લાલ ટમાટર, 8 થી 10 લસણની કળીઓ, 5 નાની ડુંગળી મીડિયમ સાઈઝ, 1 આદુનો ટુકડો, 2 લીલા મરચાં, 2 ચમચી બેસન, આખા મસાલા, તજનો ટુકડો, 2 ઇલાયચી, 1 તમાલપત્ર, જરૂરી સૂકા મસાલા. આપણી મિક્સર ગ્રાઇન્ડરની અંદર ડુંગળી, આદુ, લીલા મરચાં અને લસણ અને 1 ચમચી બેસન. આમ તો આની અંદર કાજુ બી નાખી શકો છો, પણ ઘરની અંદર જરૂરી જે મસાલા જોઈએ એનાથી જ આપણે દમ આલુ તૈયાર કરશું. આપણે ડુંગળી અને ટામેટાની પ્યોરી કરી દીધી છે. હવે આપણે બાફેલી બટાકીને કાંટાવાળી ચમચીથી આવી રીતના હોલ કરી દઈશું, જેથી આપણે એને સાંતળીએ ત્યારે મસાલો તેની અંદર સારી રીતના જઈ શકે. હવે આ બટાકીમાં આપણે મસાલો કરશું. 5 ચમચી હળદર, 5 ચમચી મરચું અને 5 ચમચી મીઠું, નાખેલો મસાલો બરાબર આપણે બટાકીમાં મિક્સ કરી દઈશું. એક પેનની અંદર તેલ ગરમ કરી અને તેની અંદર આપણે આ બટાકી સાતળવા મૂકી દઈશું. આમ તો આને આપણે ડીપ ફ્રાય બી કરી શકીએ છીએ. ડીપ ફ્રાય કરો ત્યારે મસાલા નહીં નાખવાના, કારણ કે બધા મસાલા તેલની અંદર જતા રહે. અને આપણને ઓછું તેલ યુઝ કરવું હોય તો આવી રીતના સેલો ફ્રાય કરવું અને બટાકીને બ્રાઉન થાય ત્યાં સુધી શેકવી. બટાકી સંતળાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવીનો મસાલો કરી દઈશું. 1 ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, થોડો ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું. આ બધું જ આપણે મિક્સ કરી તેને થોડું પાણી નાખી અને પેસ્ટ કરી દઈશું. મસાલા આવી રીતના પેસ્ટ કરવાથી તેનો કલર બી સારો આવે છે અને મસાલા તેલમાં બળી બી નથી જતા. બટાકા ઉપર લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે એટલે આપણી બટાકી સંતળાઈ ગઈ છે. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર જીરું નાખવું. જીરું ચટકે એટલે એની અંદર આ આખા મસાલા નાખી દેવા. પછી જે આપણે ડુંગળીની એની પ્યોરી કરી હતી તે અંદર નાખી.
આને આપણે 5 થી 5 મિનિટ જેટલું સાંતળશું. હવે આપણે ટામેટાની પ્યોરી અંદર ઉમેરી દઈશું. અને આ બધું જ્યાં સુધી બરાબર તેલ છૂટે નહીં ત્યાં સુધી આપણે તેને સાંતળશું. ગ્રેવીમાં તેલ છૂટું થઈ ગયું છે. હવે તેની અંદર આપણે જે પેલા મસાલા પેસ્ટ કરીને રાખ્યા હતા તેને આપણે ઉમેરીશું. મસાલા ઉમેરીને બી ગ્રેવીને આપણે 2 થી 3 મિનિટ સુધી સાંતળશું. હવે આપણી ગ્રેવી એકદમ રેડી થઈ ગઈ છે. હવે તમે એની અંદર તમારી જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી શકો. જો તમને ઘાટું ગ્રેવી ગમતી હોય તો થોડું, અને તમને પતલી ગમતી હોય તો થોડું વધારે પાણી ઉમેરવું. હું આની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશ. હવે જે આપણે બટાકી સાંતળીને રાખી હતી તે એની અંદર નાખશું. હવે આને 5 મિનિટ માટે આપણે ઢાંકીને રાખશું. આપણું દમ આલુ તૈયાર થઈ ગયું છે. તેના ઉપર આપણે થોડી ગરમ મસાલો અને કસૂરી મેથી થોડી હાથેથી આપણે મસળી અને ઉપર નાખશું. તમે જોઈ શકો છો કે ઘરના જ મસાલાથી આપણે કેટલું સરસ દમ આલુ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં નીકાળી લઈશું. આપણું દમ આલુ તૈયાર થઈ ગયું છે. આને આપણે રાઈસ સાથે, પરાઠા સાથે, રોટલી સાથે બી ખાઈ શકીએ છીએ. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.